આજે આપણે મેંગો આઈસ્ક્રીમ બનાવીશું। તો તેની માટે આપણે કેરીનો રસ લીધો છે એક વાટકો દૂધ લીધેલું છે, થોડો ઇલાયચી પાવડર લીધો છે જેથી આપણો કેરીનો આઈસ્ક્રીમનો ટેસ્ટ સારો આવે। થોડોક મિલ્ક પાવડર લીધો છે અડધો કપ, 1 કપ ખાંડ છે, 1 કપ દૂધની મલાઈ છે, તેના બદલે તમે ફ્રેશ ક્રીમ પણ મિક્સર જાર લીધો છે તેમાં દૂધનો પાવડર નાખીશું। કેરીનો 1 કપ રસ નાખીશું। હવે 1 કપ દૂધ નાખીશું। એક કપ મલાઈ નાખીશું। હવે આપણે તેમાં 1 કપ ખાંડ નાખીશું। તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમે ખાંડ નાખી શકો છો। થોડો 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખીશું। તમે આમાં ફૂડ કલર પણ નાખી શકો છો, તે ઓપ્શનલ છે। હવે આપણે તેને પીસી લઈશું આ સારી રીતે મિક્સ કરી। હવે આપણે પીસાઈ ગયું છે તો આપણે ઢાંકણું ખોલી લઈશું। આપણું મસ્ત પીસાઈ ગયું છે તો આપણે તેને એક ડબ્બામાં કાઢી લઈશું। હવે આપણે આને 3-4 કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું। આપણે જે કેરીના આઈસ્ક્રીમને ફ્રીજમાં મૂક્યું હતું તે આપણે 3-4 કલાક માટે મૂક્યું હતું। હવે આપણે તેને ખોલી લઈશું। આપણું આઈસ્ક્રીમ થોડું જામેલું છે તો તેને હલાવી લેશું। આપણે આ 3-4 કલાક પછી ફ્રીજમાંથી એટલે કાઢ્યું કારણ કે આપણે આમાં કેરીના કટકાને મિક્સ કરવાનું હતું। હવે આપણે આમાં કેરીના કટકા નાખીશું। આપણે કેરીના કટકા સાવ ઝીણા કટ કરવાના છે જેથી આપણા આઈસ્ક્રીમમાં સારા લાગે ખાવામાં। હવે આપણે તેને બંધ કરી પાછા ફ્રીજમાં મૂકી દઈશું। આપણે આને 9-10 કલાક માટે ફ્રીજમાં રાખ્યું હતું ને આપણું આઈસ્ક્રીમ મસ્ત જામી ગયું છે। તો હવે આપણે એને સર્વ કરી લઈશું। આપણું આઈસ્ક્રીમ બહાર બને એવું જ મસ્ત તૈયાર થઈ ગયું છે અને ખૂબ સ્વાદિષ્ટ પણ બન્યું છે। જો તમને અમારી રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે કેવી લાગી। અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં।